કચ્છની પરંપરા મુજબ કચ્છનું આ એક બહુ દ્રશ્ય અમને ગમે છે. કચ્છના સંતો કે હરિભક્તો મળે એટલે ભાવથી ભેટે, આ ભાવ ભગવાને ઊભો કરેલો છે સાહેબ. આ કોઈ ઇમિટેશનથી કરવામાં નથી આવતો, અંતરનો ભાવ છે. સ્વામિનારાયણ ભગવાનના સમયમાં 60% ઉપરાંત સંતો આઉટ ઓફ સ્ટેટના હતા. એ વખતે કેવો માહોલ હશે, અત્યારે આવું જોઈએ છીએ. ભાષાઓ જુદી, પહેરવેશ જુદા, પણ આ બધું ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુ અને નંદ સંતોની કૃપાથી આ બધું ભેગું થયું. વચનામૃત દ્વિશતાબ્દી પર્વ વર્ષ જ્યારે ચાલી રહ્યું છે, વડતાલમાં ધામધૂમથી આ સમય ઉજવાણો, કચ્છમાં આ ભુજમાં ધામધૂમથી આ સમય ઉજવાય, સાહેબ આ દ્રશ્ય ખાલી યાદ રહીને તોય અક્ષરધામ મળે એમ છે. કાંઈ તમે કર્યું ન હોય ને તોય સ્વામી સેવાનો બહુ મહિમા ગાયો. હમણાં આપણી પરંપરા મુજબ, શિક્ષાપત્રીના સિદ્ધાંત મુજબ મનથી પણ સેવા કરીએ તોય સેવા નોંધી લે છે, એવો આ પરબ્રહ્મ ભગવાન આપણો છે સાહેબ. અને છતાંય ના કર્યું હોય ને અહો અહો થયો હોય, ઓહો કેવડો મોટો મંડપ ભુજનો, આટલું યાદ રહીને પેલો દરવાજો હમણાં યાદ રહીને વચનામૃત પ્રવેશ દ્વાર, તોય આ જીવનું કલ્યાણ છે. અમારા ગઢપુરનો પ્રસંગ પ્રસિદ્ધ છે. ભરવાડે દરવાજો જોયો હલતા હલતા, અંદર તો ગયો નહીં અને બોલ્યો કે સ્વામિનારાયણના દરવાજા આવડા મોટા છે તો અંદર મંદિરા કેવા હશે, અને મંદિરા આવા હશે તો મંદિરમાં બેહનારા દેવ કેવા હશે. ઇતિહાસ સત્સંગનો એમ કહે છે કે અંત સમયે દરવાજો યાદ આવ્યો, એના યોગે મંદિર યાદ આવ્યું, એના યોગે ભગવાન યાદ આવ્યા, એ જીવને સ્વામિનારાયણ ભગવાન તેડી ગયા સાહેબ. આ સંપ્રદાય છે. હવે ઊંધે માટે લટકવાની જરૂર નથી, કોઠાબોરા ખાઈને શરીર હૂકવી નાખવાની જરૂર નથી. હા, કરીએ મહારાજના રાજીપા માટે બધું જરૂરી છે, પણ એનાથી જ મોક્ષ મળે એ નથી. સારો સંકલ્પ કરીએ તો પણ મોક્ષ મળે છે, એવો આ દિવ્ય સંપ્રદાય છે. વચનામૃત પર્વ વર્ષ જ્યારે ચાલી રહ્યું છે, વચનામૃત 1200 ઉપરાંત વચનામૃતો આજે પણ ગઢપુરમાં હૈયાત છે, ઓરિજિનલ. આપણે બહુ ભાગ્યશાળી છીએ, આપણે ક્યાંય ખોટું બોલતા હોય ને છુપાવતા હોઈએ ને, આપણી પાસે પ્રમાણ ના હોય ને તો એ છુપાવવું પડે. આપણી પાસે ઓરિજિનલ ગ્રંથો છે, ઓરિજિનલ શાસ્ત્રો છે, ઓરિજિનલ જગ્યાઓ છે. જે જગ્યાએ મહારાજે વચનામૃતની શરૂઆત કરી, ગઢપુરમાં ગોપીનાથજી મહારાજના મંદિરની સામે છત્રી છે, વચનામૃતની છત્રી, સાધુની જાયગા. 1876 માક્ષર સુદ 4th પહેલું વચનામૃત મહારાજે રાત્રિના સમયે આવીને ત્યાં કીધેલું, એ આપણે છીએ. આપણી પાસે ઓરિજિનલ છત્રી છે, એ વચનામૃતનો જથ્થો છે, અને એમાંથી સંતોએ મહેનત કરીને આટલા જુદા કર્યા છે. 262, 273, 292 જે ગણવા ગણવા કરેલા છે શ્રીજી મહારાજના મોટા સંતોના, અને 1200 એ ગણવા હોય તોય ના નથી, છે એટલે ગણવા પડે, હૈયાત છે. એ નંદ સંતોની મહેનતને સાહેબ સલામ છે. વચનામૃત પર્વમાં શ્રીજી મહારાજે જેમ છેલ્લું મંદિર ગરડાનું બાંધ્યું ને, એમ આખા વર્ષમાં અમારે આ સમયના વચનામૃતના ઉત્સવ કરવા છે સ્વામી. છેલ્લે ગઢપુરનું મંદિર જેમ મહારાજે છેલ્લે બાંધ્યું ને, એમ વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ પણ અમારે છેલ્લે જ કરવો છે.